हेलो, गुड मॉर्निंग फ्रेंड। हूँ महेश पटेल, विजन जीपीसी यूट्यूब चैनल पर आप सबनों स्वागत कर छो। मित्रों, आज है 16 एप्रिल अने आजना वीडियो नी अंदर आपणे आजना केटला महत्वना करंट अफेर विषेनी चर्चा करवाना छे, तो वीडियो ने अंत सुधी जोता रहेजो। मित्रों, अने जो तमे चैनल पर नवा छो तो आपणी चैनल ने अवश्यथी सब्सक्राइब करवानो ना भूलता, अने आपणी यूट्यूब चैनल पर करंट अफेर नी डेली सीरीज જે ચાલુ છે એ સિવાય પણ આવનારી જે પીએસઆઈ અને એએસઆઈની એક્ઝામ માટે કાયદાની લેક્ચર સિરીઝ પણ શરૂ છે, તો એ પણ તમે વિડીયો જોઈ શકો છો અને વિડીયોને લાઇક અને શેર પણ અવશ્યથી કરજો। અને વિડીયો આ વિડીયોની અંદર જે કરંટ અફેરની સિરીઝ ચાલુ છે, જે અંતર્ગત આપણે ચર્ચામાં રહેલી બાબતો વિશે પણ માહિતી મેળવે છે અને એને લગતા કોઈ પણ વધારાની માહિતી કે ફેક્ટ ડેટા હોય છે એ પણ આપણે વિડીયોની અંદર કવર કરતા રહીએ છીએ, તો આવનારી એક્ઝામની અંદર તમને ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકશે। માટે આ વિડીયોને અંત સુધી અવશ્યથી જોજો, અને જો વિડીયો સારો લાગે તો એને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, આ સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ અવશ્યથી કરજો। તો ચાલો શરૂઆત કરીએ આજના વિડીયોની। પહેલો પ્રશ્ન છે કે બલબીરસિંહનું તાજેતરમાં નિધન થયું છે, તેઓ કઈ રમત સાથે સંકળાયેલા હતા? તો એની અંદર જવાબ આવશે હોકી સાથે। તમે અહીંયા ઇમેજની અંદર બલબીરસિંહને જોઈ શકો છો। વાત કરીએ બલબીરસિંહની, તો બલબીરસિંહ હરિપુર પંજાબના હતા અને તેઓ ભારતીય હોકી ટીમના એક ખેલાડી હતા કે જેમણે ઓલિમ્પિક્સમાં પુરુષોની હોકી ફાઇનલમાં સૌથી વધુ ગોલનો રેકોર્ડ બનાવ્યો હતો। અને બલબીરસિંહને જે ભારત સરકારે 1957ની અંદર પદ્મશ્રીથી નવાજ્યા હતા। ત્યારબાદનો આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં જ ભારતનો પહેલો વર્ટિકલ વન ટાવર, એટલે કે વર્ટિકલ ફોરેસ્ટ ટાવર કહેવાય છે, એનું બીજું નામ છે માના ફોરેસ્ટ સિટા, એટલે કે માના ફોરેસ્ટ ટાવર, એ ક્યાં બનીને તૈયાર થયો છે? તો એની અંદર જવાબ આવશે બેંગલુરુ। જે બેંગલુરુ છે એ કર્ણાટકની અંદર આવેલું છે, કર્ણાટકની રાજધાની છે। વાત કરીએ માના ફોરેસ્ટની, તો જ્યાં માના ફોરેસ્ટ છે એ તે બહુમાળી બિલ્ડિંગ હોય છે કે જે ચારે બાજુથી પાંદડા અને ઝાડીઓ અને ઝાડથી અને વેલાઓથી સજ્જ હોય છે, અને આ એપાર્ટમેન્ટ બનાવવાનો હેતુ માનવ અને પ્રકૃતિની બંનેને એકબીજાના વચ્ચે જે નજીકથી સંબંધો લાવવાનો છે। ત્યારબાદ વાત કરીએ કર્ણાટક રાજ્ય વિશેની, તો કર્ણાટકની રાજધાની જે રીતે વાત કરીએ પ્રમાણે બેંગલુરુ છે અને તેના મુખ્યમંત્રી છે BS યેદુરપ્પા, જેમને તમે ઇમેજની અંદર જોઈ શકો છો। અને કર્ણાટકના મુખ્ય ન્યાયાધીશ છે અભય શ્રીનિવાસન ઓકા। અને વાત કરીએ કે ઇસરોનું મુખ્ય મથક પણ કર્ણાટકની અંદર જ બેંગલુરુમાં આવેલું છે। વાત કરીએ કર્ણાટકને સ્પર્શતી કેટલીક પાડોશી રાજ્યોની સીમાઓ, તો જેમાં કુલ 6 પાડોશી રાજ્યોની સીમાઓ સ્પર્શી છે, એક છે મહારાષ્ટ્ર, બીજું ગોવા, ત્રીજું છે કેરળ, ચોથું છે તામિલનાડુ, પાંચમું આંધ્રપ્રદેશ અને છઠ્ઠું છે તેલંગાણા। ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ICCના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? તો એની અંદર જવાબ આવશે ગેગ બારકલે। અહીંયા ઇમેજની અંદર તમે ગેગ બારકલેને જોઈ શકો છો। વાત કરીએ ICCની, તો ICCની સ્થાપના 15 જૂન 1909ની અંદર થઈ હતી, જેના પ્રમુખ ગ્રેગ બારકલે છે વર્તમાન, અને એનું મુખ્ય કાર્યકારી જે છે મનુ શાહની છે, અને એનું મુખ્ય મથક એટલે કે હેડક્વાર્ટર જે છે એ દુબઈની અંદર આવેલું છે, કે જેને સંયુક્ત આરબ અમીરાત પણ કહેવામાં આવે છે। ત્યારબાદ વાત કરીએ કે આગળનો પ્રશ્ન કે રાષ્ટ્રીય એન્ટી ડોપિંગ એજન્સીના નવા ડાયરેક્ટર જનરલ કોણ બન્યા છે? તો એની અંદર જવાબ આવશે સિદ્ધાર્થ સિંહ લોંગજામ્પ। મિત્રો, અહીંયા તમે જે રાષ્ટ્રીય એન્ટી ડોપિંગ એજન્સી છે એનું જે અહીંયા લોગો જોઈ શકો છો, એ વાત કરીએ સિદ્ધાર્થ જે છે એ નવીન અગ્રવાલની જગ્યા લેશે, અને રાષ્ટ્રીય એન્ટી ડોપિંગ સંસ્થાના વાત કરીએ તો એને વિશે કે સ્થાપના ક્યારે થઈ હતી, તો એની સ્થાપના થઈ હતી 24 નવેમ્બર 2005ની અંદર, જેનું મુખ્ય મથક હાલ નવી દિલ્હીની અંદર આવેલું છે, અને જે રીતે આપણે આગળ જોઈએ કે એના ડાયરેક્ટર જે નવા બન્યા છે એ છે સિદ્ધાર્થ સિંહ લોંગજામ્પ, અને તેને જે મોટો એટલે કે ધ્યેય છે પ્લે ફોર ફેર। ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરની અંદર જે બિહુ તહેવાર ઉજવણી કરવામાં આવી તે કયા રાજ્યમાં ઉજવવામાં આવ્યો? તો એની અંદર આપણો જવાબ આવશે કે તાજેતરની અંદર જે બિહુ તહેવાર હતો એ આસામની અંદર ઉજવવામાં આવ્યો છે,
સામ્રાજ્ય છે આપણું, ત્યાં આજે બિહુ, બોહાંગ બિહુ નામનો તહેવાર છે, ત્યાં ઉજવવામાં આવે છે. તો થોડી માહિતી મેળવી લઈએ આ તહેવાર વિશેની. તો બોહાંગ બિહુ જે છે, એ બોહાંગ બિહુ એ આસામમાં ઉજવાતો એક મહત્ત્વપૂર્ણ તહેવાર છે. અને આ તહેવારને આસામમાં નવા વર્ષની શરૂઆત માનવામાં આવે છે. આ સાથે જ આ તહેવાર મુખ્યત્વે ખેડૂતો દ્વારા મનાવવામાં આવે છે, કે ખેડૂતો આની ઉજવણી કરે છે. તેથી જ આ ઉત્સવને પાકનો ઉત્સવ પણ કહેવામાં આવે છે. બીજી વાત કરીએ કે આસામમાં બિહુ તહેવાર વર્ષની અંદર 3 વખત ઉજવવામાં આવે છે. અને બોહાંગના અર્થની વાત કરીએ તો બોહાંગ એટલે બૈસાખ, માઘ અને કાંટાનો મહિનો. આ પછી ખેડૂતો તેમના પાકની લણણી કરે છે અને તે જગ્યા પર સારા પાકના ઉત્પાદન માટે ભગવાનને પ્રાર્થના કરતા હોય છે. તેમનો સારો પાક થાય એ માટે તેઓ બધા ભેગા મળી અને ભગવાનની પ્રાર્થના કરતા હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગ્લોબલ ફૂડ પોલિસી રિપોર્ટ 2021 તાજેતરમાં કોણે રજૂ કર્યો? તો એની અંદર જવાબ આવશે આંતરરાષ્ટ્રીય ખાદ્ય નીતિ સંશોધન સંસ્થા, એટલે કે જેને શોર્ટમાં IFPRI કહી શકાય છે. અને વાત કરીએ એની તો 2021માં જે થીમ હતી આંતરરાષ્ટ્રીય ખાદ્ય નીતિ સંશોધન સંસ્થાની, એ થીમ એ પ્રમાણે હતી કે COVID-19 પછી ફૂડ સિસ્ટમમાં જે પરિવર્તન આવ્યું છે, ખાદ્ય સિસ્ટમ જે છે એની અંદર પરિવર્તન, એના વિશેની વાત કરવામાં આવી છે. મિત્રો, અહીંયા તમે ઇમેજની અંદર IFPRI નો લોગો જોઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ આગળ કે કોરોનાને કારણે શાળાઓ અને સંભાળ કેન્દ્રો એટલે કે જે કેર સેન્ટરો છે એ બધા બંધ કરવામાં આવ્યા હતા. આનાથી પોષણ અને ખોરાકના ઉત્પાદકોની ઉપલબ્ધતા બહુ જ ઓછી થઈ ગઈ હતી અને ઘણા ઘરોની અંદર ખર્ચાળ ખોરાકનો ઉપયોગ શરૂ થયો હતો. બરાબર છે, કોરોનાના લીધે ઘણી બધી મોટા ફેરફાર થયેલા જોવા મળે છે, આપ સૌ જાણો જ છો. ત્યારબાદ વાત કરીએ આગળના પ્રશ્નની કે મરીન ઉત્પાદકો માટે જે ઈ સેન્ટા નામનું જે પ્લેટફોર્મ છે એ કોણે લોન્ચ કર્યું અથવા કોણે શરૂ કર્યું? તો એની અંદર જવાબ આવશે પિયુષ ગોયલ. વાત કરીએ આ પ્રશ્નની તો જે વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી છે જે આપણા પિયુષ ગોયલ, એમને ખેડૂત અને ખરીદદારોને જોડતા એક ઇલેક્ટ્રોનિક માર્કેટ પ્લેસ એટલે કે એનું નામ આપ્યું છે ઈ સેન્ટા, જે શરૂ કર્યો છે. આનો ઉદ્દેશ્ય છે કે મત્સ્ય ઉદ્યોગ અને ખેડૂતોની આવક જે છે એને વધારવાનો છે અને ખેડૂતોની વચ્ચે આત્મનિર્ભરતા વિશે જાગૃતિ લાવવા માટેનો પણ છે. આ સાથે જ ગુણાત્મક સુધારણા માટે પણ નવા વિકલ્પો પ્રદાન કરવાનો હેતુ છે આ ઈ સેન્ટાનો. અહીંયા તમે લોગોની અંદર જોઈ શકો છો કે ઇમેજમાં જે આપેલું છે, અને આ જે છે પિયુષ ગોયલ છે, અને આ જે મત્સ્ય ઉદ્યોગ છે, મત્સ્ય ખેતી થઈ રહી છે એના જે ઇમેજ અહીંયા લીધેલા જોવા મળે છે. ત્યારબાદ આપણો આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં જે સમાચારોમાં રહેલ નવાગાંવ નાગજીરા ટાઈગર રિઝર્વ એ કયા રાજ્યની અંદર આવેલું છે? તો એની અંદર જવાબ આવશે મહારાષ્ટ્ર. વાત કરીએ નવાગાંવ નાગજીરા ટાઈગર રિઝર્વ વિશેની, તો કે મહારાષ્ટ્રના ગોંદિયા અને ભંડારા જિલ્લામાં સ્થિત છે. વાત કરીએ ગોંદિયા જિલ્લો તો ઉત્તરમાં મધ્યપ્રદેશ અને પૂર્વમાં છત્તીસગઢની સરહદ સાથે જોડાયેલો છે. ત્યારબાદ મહારાષ્ટ્રના જે અન્ય આરક્ષિત એટલે કે રક્ષિત છે જે રિઝર્વ પાર્ક, એના વિશે વાત કરીએ તો જેની અંતર્ગત સહ્યાદ્રી ટાઈગર રિઝર્વ પાર્ક, મેલઘાટ ટાઈગર રિઝર્વ, ગ્રેટ ઇન્ડિયન બસ્ટર રિઝર્વ, ત્યારબાદ કરનાલા પક્ષી અભયારણ્ય, ત્યારબાદ છે સંજય ગાંધી રાષ્ટ્રીય ઉદ્યાન અને પિંચ નેશનલ પાર્ક જેવા રાષ્ટ્રીય ઉદ્યાન અંદર મહારાષ્ટ્રની અંદર આવેલા છે. વાત કરીએ મહારાષ્ટ્રના સીએમ, તો હાલની અંદર મહારાષ્ટ્રના સીએમ જે છે એ છે ઉદ્ધવ ઠાકરે, અને મહારાષ્ટ્રના વર્તમાન જે ગવર્નર છે એ છે ભગતસિંહ કોશિયારી. તમે જાણો છો એ પ્રમાણે ભગતસિંહ કોશિયારી અન્ય રાજ્ય એટલે કે ગોવાના પણ કાર્યભાર સંભાળી રહ્યા છે. ત્યારબાદ આપણો આગળનો પ્રશ્ન છે કે માર્ચ 2021 માટે ICC પ્લેયર ઓફ ધ મંથ, અહીંયા મિત્રો મંથ છે, ઓફ ધ મંથથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો એની અંદર જવાબ આવશે ભુવનેશ્વર કુમારને. ત્યારબાદનો આગળનો પ્રશ્ન છે, આમી ઇમેજની અંદર મિત્રો તમે ભુવનેશ કુમારને જોઈ શકો છો. ત્યારબાદનો આગળનો પ્રશ્ન છે કે તાજેતરની અંદર ચર્ચામાં રહેલ ડુમ્સડે ગ્લેશિયર ક્યાં સ્થિત છે એટલે કે તે ક્યાં આવેલો છે? તો એની અંદર આપણો જવાબ આવશે કે એન્ટાર્કટિકા જે છે તેની અંદર આ ડુમ્સડે ગ્લેશિયર આવેલો છે. તો મિત્રો આ હતા આજના કેટલાક ખૂબ મહત્ત્વના પ્રશ્નો,
કે જે તમને એક્ઝામની અંદર પૂછાવાની ક્ષમતાનો ધરાવે છે. આ પ્રશ્નોને વિશે આપણે ફેક ડિટેલ પણ મેળવી અને જે વસ્તુ એક્ઝામમાં પૂછાય છે કે એ પ્રકારના પ્રશ્નો આપણે તૈયાર કરી અને તમને વિડીયોની અંદર આપેલા છે, તો ચોક્કસથી તમારી આવનારી એક્ઝામની અંદર ઉપયોગી સાબિત થઈ શકશે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને શેર અવશ્યથી કરજો. આ સાથે આપણી ચેનલ ઉપર જે પીએસઆઈ અને ઈએસઆઈની કાયદાની સિરીઝ ચાલુ છે એ પણ તમે ના જોયું હોય તો જોઈ લેજો, અને એને પણ તમારા મિત્રોની સાથે શેર કરજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. અને જો તમને વિડીયો વિશે કોઈ પણ પ્રકારનો સજેશન હોય તો તમે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન અરે સોરી કમેન્ટ બોક્સની અંદર તમે જણાવી શકો છો. અને આ સાથે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે આવા જ વિડીયો તમને જે હેલ્પફુલ થઈ શકે એ પ્રકારના કરંટ અફેર હોય કે બીજા કોઈ અન્ય વિશેષ હોય એ વિડીયો અમે લાવતા રહીશું અને તમને એક્ઝામની અંદર આનો ફાયદો અવશ્યથી થશે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.